પાણી જેવા દોર્યું તમે આ તો હું શું નહીં દેખાતા મને ઉનાળો આવે તમને શરમ આવે છે આમ ઉનાળો તો નવાઈ નો આવે અરે ઉનાળાનું પાણી ના મળે આ પાણી ના બગાડાય આ રીતના અરે ભાઈ પાણી મારું ઘર મારું તમને હું તકલીફ હે ભાઈ અને આ તકલીફ તો પછી તમને ખબર પડશે પાણી છે ને નહીં મળે તારે ભાઈ તારે જોતું તો લઈ જા હાલ તો કઢી ભરી પાણી પડી મારે અને હાલ તો સપ અને આવો બગાડ ના કરાય પાણીનો લે આ બીજા ઘરવાળા નીકળવું હોય થઈને તો આ રોડ પર પાણી કાઢ્યું કેવું લાગે તમને ભાઈ તું જાણી યાર ભાષણ આલે આગળ તડકો પડે છે હાલ ઠંડો થવા માટે જ પાણી ઢોળ્યું હોય તું જાણ ભાઈ એથી હેડ હાલ નહીં ખબર પડે પછી હા એ ભાષણ હાલવા હોય કર અરે જોડે પાણી હોવાનું હોય એમ કે એવું કરું હું લોટ પાણી આવે છે ખોટી ખોટી વાતો કરું યાર વેળવા બીજી રોડ ઉપર ભરીને ઠંડુ રે નાવાનો વાયરો ઠંડો આવે નહીં આ રોડ પર પાણી ઢોરો છો અલ્યા પણ પાણી મારા ઘરનું છે મારા ઓગણામાં ઢોળું છું એમાં તમારું તકલીફ છે ઓગણું છે અરે પણ આ રોડ ઠંડો થાય તો મારા ઉનાળામાં બેહવા થાય એટલે પાણી ઢોળું અલ્યા પણ રોડ પર કોઈક આવતું જતું જોવું તો પડે અરે ભાઈ નહીં પરત ના જોવું પડે ભાઈ તું જા યાર અત્યારે તું તડકો લાગ્યો તમારા ઘર આગળ પાણી વેરવાનું હોય રોડ પર નહીં વેરવાનું અરે તું જાન ભાઈ યાર તારે રોડ પર નહીં વેર્યું તું ફરવા જા તું હેડ તો ખબર જ પડતી નથી અલે હા ઓલી જા તો નહીં જા કને કમલા હોય આયો હોય કને સલાહ હાલવા હેડે આવું છું ખરી હેડે આવું છું કરા હરા હવા હા હવે થોડું ઠંડુ લાગવા માંડે ઓય તમારા બાપનું હતું રસ્તામાં પાણી ઢોળો એ ભાઈ કોણ હતું હું કોણ જાવાથી જતો હોય તો સોનો મોનો અલ્યા પણ ઓછો પાણી ઢોળવાના આવે તમારા રસ્તા વચ્ચે એટલે ઢોળ્યું શું થાય ઠંડો પવન આવે અને ઠંડો પવન આવે ઘરમાં બેહો હોય તમારા બાપનું રોડ રસ્તામાં પાણી ઢોળો તું જાલે એ હતી ને હમણાં હાલ માર ખાય આવી ગયા હોય કણ ખોમણ હાલવા આવી ગયા ને એના મોઢો પણ રસ્તા વચ્ચે તો ના ઢોળવાનું હોય રોડ વચ્ચે ના રોજ હેડવાનું હોય અમારા તું ભાઈ જાણી ગયા નથી નીકળવાનું કરે તારે ખોટું તડકાનું તપી ગયું મગજ ચાલતું નહીં લાગતું ઢોળવાનું આવી ગયા હોય જો કાંઈ ટ્રેનિંગ કરવા નીકળ્યા હું કૂટી ના ગયો કેટલા ભર્યા હો આ ગોમમાં બધા આવવાના અવાજ જે હોય રોડ પર જરા પોણી ઢળ્યું પોણી ઢળ્યું બોલો શું થાય તમને ખબર ગામમાં શું થતું હોય તો મને શું ખબર હોય આ પેલો ડોહો રોડ પર પાણી ઢોળે છે કેવો ડોહો પાણી ઢોળે છે પેલા કનુભા આ મારા હાથની માર ખોટા છે ના હોય તારે તે રોડ ઉપર પણ એના ઘર આગળ ટોળીમાં તમારું પણ છે રોડ ઉપર પાણી આવે હા એ તો હુકાઈ જશે તડકાનું શું કહી જાય પણ પાણી નહીં મળે એટલે ખબર પડશે પછી પાણીનો બગાડ કરી છે એમ કહો કે તમે તો ચમ આજે હો ને અવળી ઊંધી તમે સમાધાન કરવા આવશો કે હું કામ મારો છો લે હું કામ મારો છો લે ઓમ કોઈ કરવું તો પડશે આ તો તમારે જે કરવું એ કરો ને કે માર ખાસી અમારા હાથમાં ત્રીજો ચોથો મોડા થાય યાર કે પાણી ઢોળે છે બગાડ કર્યો ઢોળતા નહીં બગાડ કર્યું છે પાણીનો બગાડ કરે છે ને હા એટલી બધી કહેવા તો છેલ્લી ચાલે પાણી બચાવશે તો તમને બચાવશે અને આ કોણ તો કોઈ પડી જ નહીં કશો ગણેલો ઓનો હું છે ને રસ્તો કાઢું જો તમે કોઈક રસ્તો કાઢો હું જઉં પાણી ને એક ફોટો ઢોળાતો હોય ને તો નહીં ગમે એવું કરી મૂકી નાખું ઓનો હાકો આવો તો ખરાબ આવો તો ખરા બેજો બેજો કે જવાનું આઈએ મારે એક મનતા છે તે પૂરી કરીને આવીએ બેજો ઓય પ્રસાદ ખાવાનું કોઈ નહીં દેવા ગયો બેજો
જવા દો તમે હળો હતા જઈ જા એ ભગવાન જવા દે હળો બંધુ કરાવ પૂરા કેવું હા છે તમે આટલો પૂરો કીધા મારા મોનતા એવી હતી કે અહીંથી આપણે હેડીને જવાનું છે અલે યાર તમે યાર આવું મને વહેલા કીધો તો હું તો ના આવત યાર આવા તડકાનું હેડીને જવાનું મોનતા પૂરી કરવી પડશે તો તરકો વધતો એનો હોય મને તો પૂરી કરવી પડે કે હા પેલા મંજૂર જવાના મંદિર જવા છે હેરો એવી મોનતા મોની હા કે અહીંથી આપણે જેટલો નેરીઓ હોય ને નેરીઓમાં હેડતું જવાનું એવું રોડ ઉપર હેડવાનું નહીં નેરીઓમાં હેડવાની મનતા હતી જબરી પાછા રાખી લ્યો કાફી પણ બાધા તો અને એ પછી એવી સોયલર નહીં તરક જ હેડવાનું તડકા હેડવાનું ખરા બપોરે હેડવાનું બરાબર બપોરે હેડવાનું તેમ જ હું હું એકલો હતો તો મેં આ ઢીલાભાઈ લીધા ઢીલાભાઈ ગયા હતા ને કણુભાઈ ગયા છે લઈ લે થાકી દો થાક લાગે થાક લાગે છે હેડો આમાં બધા આગળ નહીં આવવાનું આવી ગયું? હા આવી ગયો આવી હેડો ના થાકી દો ગેસી ખાઈને નહીં નીકળે હું અરે ખાધું તું ને ખરા તડકા તમે હેડાળો હોય યાર હાલ તો સોયલો આવ્યો કે હા ભાઈ હા યાર જબરજસ્ત ગરમી લાગી જાય થાકી ગયો યાર મને થાક લાગ્યો ને તમારે કનવા હા અમે તાપ લાગ્યો ને ઓવા આ છોટી ગંગાળી એમાં ડૂબકી મારતો એટલે અરે આમાં તો પડાતું છે યાર હું ના પડાય અરે યાર યાર તમે આ ચોખ્ખું પાણી હા એ વાત કરો તમે હળો હળો નવું અરે નવાતું છે તમે હું યાર તો બધા ને થાકી દો છો યાર ઢીલા ભાઈ તો મગજ નહીં પણ તમે યાર ડાયા ભાઈ તમે આગે યાર, થઈને યાર ચોખ્ખું પાણી તો છે તો અરે રવાનું. હું ચોખ્ખું પોણી છે હાય, હજી જેટલું છે તે હા હજી નજીક જ છે હા, આવી ગયું આમાં. આવી ગયું છે હવે સાચું તાપ લાગી છે જોરદાર થાકે લાગી ગયું છે યાર અને હાલો થાક લાગે તમારું આ થાકી જોઈ યાર હા ભાઈ આ ડોહાનું નતા લાવવાના કીધું યાર હું ડોહાની તો જરૂર જ હતી ડોહાની એટલે પણ લેવા લેવા જ બે આટલા બે હેડતા જ નહીં આપણે પહોંચી જા ને બે બે સોલા બે હરો હાય હાય ફાટી ગયું જ નહીં ફાટી ખરા હા ચાલી પીવો પાણી હા પીએ થોડું હાય ગરમી લાગી ગઈ જરા ઠંડુ પાણી હતું અલે અલે પોણી રાખજો લે પીવા અરે પાણી રાખ્યું અમને પીવા તમે પીવાનું હતું અરે મને તો ગરમી લાગી પટાઈ દીધું બોલો પોણી પછી રે ગુંડો મારવો હવે એવું એટલું તો નહીં પીવું હજી એડવાન્સ છે હજી હેડવાનું એડવાન્સ છે ઓય, ને? એડવાન્સ છે. અહીંયા બુઆ તમ હવે મને તરસ લાગી લે, જાય લે, પાણી પટાઈ દીધું કરવાનું લેડો આપણે ડ્રાઈવર તો પોકી સો જઈએ. ગટરનું પાણી પીવું હોય તો મને પીઠા એવું પાણી પીવાતું છે અરે યાર. ચોખ્ખું પાણી આવે છે અરે યાર તમે બધા બાધા કરવા લાયા કે પછી એમને ફરવાટ લાયા હો તમે અમે બાધા કરવા નહીં લાયા તમને તાને તમે યાદ કરો તમે આ અત્યારે પાણી માટે કેટલું હેરાન થો છો થો ને પાણી માટે હેરાન પીવા જોવા પીવાનું પાણી છે હાલ પતી ગયું આ પેલા ઘર આગળ કેટલું પાણી રોડ ઉપર કેટલું પાણી રોડ વેરતા તમે ઘેરની વાત યાદ કરો
અલ્યા પણ એ તો થોડું ઠંડુ કરવા આવ્યો તો પણ હાલ પોણી બચાવીએ તો પાછળનો ભવિષ્યમાં બધો બીજો જોવો નહીં પોણી. ના ભાઈ હું કહેતો હતો ને એટલે હું કહેતા ઝઘડા હતા કરતા હતા. કે હું મારા ઘરે આગળ ગમે તે કરું તમારું હા. જોવાનું. પોણીની પરીક્ષા કરવા તો એમાં આ લાયા દે. તમારા પોણીનું શું મહત્વ છે તમારે કરવા માટે જ લાયા છે હોય. એટલે પણ હાલ હવે હું તરસો જોઈ નું કરવાનું. હાલ તો હજી હેરાન થયો એટલે ખબર પડે. આજે અત્યારે હેરાન થશો ને તો પછી પોણી ઢોળતા તમે વિચાર કરશો. કદાચ એ પોણી ના થવા એટલે પોણી કદી બગાડ ના કરવું. સાચી વાત આવ્યા ભાઈ તમારી. અને તો કહેવા દે છે તો પોણી બચાવતું પોણી તમને બચાવશે. હા, કહેવત છે. તમે તો વેડતા હતા પોણી. આજ ખબર પડી મને. આ બધા કહેતા પણ હું નતો માનતો. હા આજ ખબર પડી કે પોણી ખરેખર બચાવવું જ પડે. બચાવવું જ પડે પોણી. ચલો હવે આપણે આગળ જવાનું છે જી. અરે સહેલું હતું એટલે આપણે બે હાથ દોડેલો આગળ. ના ના એવો શીખો એવો ખબર પડી ગઈ. અરે જબ્બર શીખ યાર. આવી શીખ